नमस्ते विद्यार्थी मित्रों, वेलकम टू क्वी मॉडल स्कूल। आप एक्टिविटी नंबर 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 सुधी करी। तो हम आप आ चेप्टर यूनिट जेना पीछे आप यूनिट 2 शुरू थी जाए त्या सुधी आप यूनिट 1 में एक्टिविटी 12 छेली है आप जानी है। हम एक्टिविटी 12 में शूँ करवा तमें फ्लाइंग बाइसिकल जो साधन बनावता इच्छता हो इच्छाशो ने तो पेशन करो तो तमें फ्लाइंग बाइसिकल ले लीजिए। जो साइकिल आप स्टोरी जी थे बनावा इच्छता हशो तुम चित्र अं दौरो तना भागों नाम अंग्रेजी में लखो तम क्यों वैज्ञानिक नियम अपनायो नोधो શું કીધું છે। તમે પણ ફ્લાઇંગ બાઇસિકલ જેવું સાધન બનાવવા ઈચ્છતા હશો ને તેનું ચિત્ર અહીં દોરો, તેના ભાગોના નામ અંગ્રેજીમાં લખો, તેમાં તમે કયો વૈજ્ઞાનિકને અપનાવ્યો છે તે પણ નોંધો। હવે જો હેલ્પ એન્ડ પ્રવૃત્તિ 3માં રિવિઝન 1માં આપેલ મેલથી પકડના વાર્તા સંભળાવવાની છે ને અષ્ટદ રમત કાગડો રમત રમવાની છે, છેલ્લે લાગતું હોય તો સ્ટડી ટીમ ભણાવો। હવે આ જે એક્ટિવિટી 12 છે તેમાં તમારે કંઈ જ કરવાનું નથી। આપણે પુસ્તકમાં જોઈએ તે ફ્લાઇંગ બાઇસિકલ જે સ્ટોરી હતી તો ક્યાં હતી તો કે અહીંયા છે। જુઓ આ છે ફ્લાઇંગ બાઇસિકલની સ્ટોરી, સાયકલ છે અને સ્ટોરી છે સ્માઇલિંગ ધ મિરર, અને જે આવા ડ્રોઈંગ પિક્ચર્સ છે તે આ પિક્ચર્સ તમારે ક્યાં ડ્રો કરવાનું છે તો આ પિક્ચર્સ છે તમારે એક્ટિવિટી નંબર 12માં ડ્રો કરવાનું છે। અહીંયા હું લખી દઉં છું એક્ટિવિટી 5માંથી પિક્ચર્સ ડ્રો કરો, એક્ટિવિટી નંબર 5નું પિક્ચર્સ ડ્રો કરવું। હવે જુઓ તમે ડ્રો કરવું, હવે અમે શું કીધું છે કે બીજું એક પણ કીધું છે તેના ભાગોના નામ અંગ્રેજીમાં લખો, તમે કયો વૈજ્ઞાનિક નિયમ અપનાવ્યો છે તે પણ શોધો। હવે આમાં જે ભાગ હતા તેના નામ તમારે શેમાં લખવાના છે તો કે ઇંગ્લિશમાં લખવાના છે। આ છેને શું કહેવાય વ્હીલ્સ, પછી આ શું છે રિવર વ્યૂ મિરર છે, પછી આ બેડ સીટ છે, પછી પેન્ડલ છે, પછી આ ટેબલ ઓલા ફેન છે, તેવી રીતે તમારા ભાગના નામ છે તે અહીંયા પહેલાં ચિત્ર ડ્રો કરવાનું છે અહીંયા સાયકલનું, તમારી જાતે તમારે એમાં કલર વ્યવસ્થિત પૂરવાનું છે, અને પછી જે સાયકલના નામ છે તે તમારે લખવાના છે। હવે સાયકલમાં જે સીટ છે, વ્હીલ છે, પેન્ડલ છે, ટેબલ ફેન છે, મિરર છે, તે બધું તમારે નામ લખવાના છે અને મસ્ત રીતે એવું ચિત્ર ડ્રો કરવાનું છે, તો એક્ટિવિટી 5નું પિક્ચર્સ અહીંયા ડ્રો કરવાનું છે તમારે। થઈ ગયું તો કે હા, હવે વિદ્યાર્થી મિત્રો એક્ટિવિટી નંબર 12 છે તે તમારી જાતે તમારે ચિત્ર ડ્રો કરી અને લખવાનું છે। અહીંયા આપણે જે છે ચિત્ર પૂર્ણ થાય છે એટલે કે આપણું યુનિટ જે આપ્યું છે અહીંયા એક્ટિવિટી નંબર 12 સુધી કમ્પ્લીટ થાય છે। તો અહીંયા આપણે તમને જે છે તે એક્ટિવિટી નંબર 7 સુધી તો મેં આપી દીધું છે, તો આગળ તમારે એક્ટિવિટી 8માં તો કંઈ કરવાનું નથી, એક્ટિવિટી 9માં જે એટલું લખવાનું છે તે લખવાનું છે, પછી એક્ટિવિટી 10માં આ બે વાક્ય તમારે લખવાના છે, પછી તો કે એક્ટિવિટી 11માં છે આ ચિત્ર વ્યવસ્થિત પૂર્ણ કરવાનું છે, અને એક્ટિવિટી 12 તમારે અહીંયા ચિત્ર સાયકલ ફ્લાઇંગ બાઇસિકલનું ચિત્ર ડ્રો કરીને તેના નામ તમારે ઇંગ્લિશમાં લખવાના છે। તો અહીંયા આપણું છે એક્ટિવિટી 12 સુધી યુનિટ 1 છે તે કમ્પ્લીટ થઈ જાય છે, તમારે હોમવર્કમાં 8 થી 12 સુધીની એક્ટિવિટી છે તે પુસ્તકમાં કમ્પ્લીટ કરવાની છે। નમસ્તે।